હવે થોડું સારું લાગે છે દીકના? ના મમ્મી, બહુ પડે છે. આ બેટા, થોડીક વાર પાકું, હા, થોડું દૂધ પીલાને બેટા, પ્લીઝ. હું બરફ લગાડું છું ને, મટી જશે પાકું. આટલું બધું બોલું છું તો આને તો કઈ અસર જ નથી થતી. આવું શીખવાડે છે તું મોટાઓની વચ્ચે બોલવાનું? મારી પરી બોલી હોત ને, તમે એને બે લાફા મારી દીધા હોત અત્યાર સુધીમાં. આધુ, મોટાઓની વાતમાં આવી રીતે વચ્ચે ન બોલાય. સોરી કે. પણ મમ્મી. સોરી કે. સોરી કોઈ બા. સાઈડ પર ખસ. બસ. કોઈ બા. આધુ. સોરી દીકરા. મમ્મી, તું શું કામ સોરી કે છે? દીકરા, મારે લીધે તને આટલું બધું દાચ્યું ને. હું દૂધ કાઢીને ગયો હતો તો હું કઈ તાત જ નહીં. સોરી. સોરી તારે નહીં, મારે કહેવાનું હોય. તે મને કેટલી વાર ના પાડી છે કે ગેસ પાસે નહીં જા, નહીં જા, તો પણ હું ગઈ. એટલે આજે મેં બે ભૂલ કરી. મેં તારી વાત નહીં માની અને દૂધ લેવા ગઈ. હવે હું કોઈ દિવસ નહીં કરું. સોરી મમ્મી. તરત બરફ ઘસી દીધો હતો, ઠંડુ પાણી પણ રેડી દીધું હતું અને અત્યારે મલમ લગાડ્યો છે. રાહત છે એને. પણ હું એમ કહું છું કે આવું થવું જ શા માટે જોઈએ? આવી બેદરકારી શા માટે? જ્યારે આપણને ખબર છે કે આપણી દીકરીને શેની જરૂર છે. ફઈબા, પેલી વાત કરો ને, પેલી. પપ્પા, તમને ખબર છે આધુને વાગ્યો ત્યારે અનોખી ક્યાં હતી? એ પેલા દેવર્ષિના ઘરે એને હાથેથી કોળિયા ભરાવતી હતી. હેમા, ચૂપ રહે ને. જુઓ કોઈ બા, પપ્પા, મને ખબર છે. હું બે દિવસ રોકાયો હતો ત્યાં. એમનાથી જાતે ખાઈ શકાતું નથી એટલે એમને ખવડાવવું પડે છે. પણ અનોખી શા માટે? જુઓ બેન, મને આમાં કશે અનોખીનો વાંક દેખાતો નથી. હા, આપણે ચકલી બેનને વાગી ગયું એ ખોટું થયું. એવું નહોતું થવું જોઈતું. પણ આ થયું ત્યારે અનોખી તો ત્યાં હતી જ નહીં, તો પછી એનો વાંક છે એવું કઈ રીતે કહી શકો તમે? વાત એ જ છે પ્રતાપ, કે જ્યારે આપણા બાળકને સૌથી વધારે જરૂર આપણી હોય ને, ત્યારે આપણે ત્યાં હાજર હોઈએ જ નહીં. બસ બેન, હવે આ નાનકડી વાતને આટલું મોટું સ્વરૂપ આપવાની કઈ જરૂર નથી. આદુ દાજી ગઈ અને એને અનુએ મલમ લગાવી આપ, બસ વાત અહીં પૂરી થાય છે. મેં તો જે થયું છે ને એ જ કહ્યું છે તને. મેં સાંભળી લીધું. હવે મારે આ વિશે બીજી કોઈ ચર્ચા જોઈએ નહીં. તને બહુ આવ્યું છે, તું દાજી ગઈ? હા. તું કેવી રીતે દાજી ગઈ? ગેસ પર દૂધ હતું અને મમ્મીએ ના પાડેલી કે ગેસ પાસે દૂધ લેવા નહીં જતી, તો પણ હું ગઈ. પછી તપેલી ઉચકવા ગઈ પણ એ ગરમ હતી, તે મારા હાથમાંથી છટકી ગઈ મારા પગ પર. એટલું દાજી ગઈ.
બહુ દુખે છે, બળે છે તને? ના, હમણાં નથી બળતું, પહેલા બહુ બળતું હતું. હું છે ને તારા માટે એક વસ્તુ લાવ્યો છું. શું? આજો. વાવ, આ તો મારી ફેવરિટ ચોકલેટ છે. થેન્ક યુ. વેલકમ. એક સવાલ પૂછું? પૂછ ને. તમે મમ્મીને નહીં કહેજો ને. આવું કેમ પૂછે છે બેટા? આજે કોઈ પણ મમ્મીને બહુ કહેજાય, એમાં મમ્મીનો વાંક જ નહોતો. તમે મને પ્રોમિસ કરો કે તમે મમ્મીને નહીં કહેજો. પ્રોમિસ. મારી દીકરીને પ્રોમિસ આપ્યું છે એટલે તને કંઈ કહીશ નહીં, પણ સાથે એ વાત પણ નહીં ભૂલું કે આજે તારે લીધે મારી દીકરી દાઝી છે. આમ આ રીતે બધાની સામે આ વાત કરીને તું શું સાબિત કરવા માંગે છે? એ જ કે અનોખી ત્યાં શું રાસલીલા કરતી હતી. મેં બધા એને દેવી બનાવીને રાખી છે, માથે ચડાવીને રાખી છે. આખો દિવસ અનુ આમ અનુ તેમ. એ અસલમાં કોણ છે તમને ખબર જ છે કે બે પતિ હોય એ સ્ત્રીને શું કહેવાય? હેમમ, અટકી કેમ ગયા? મારો ને સાચું બોલું છું એટલે મરચા લાગે છે તમને. મોડું સંભાળીને વાત કર. અનુ છે ને તો આ ઘર છે, આ ઘર એક છે. જો એ ના હોત ને તો આ ઘર ક્યારનું વેર વિકેર થઈ ગયું હોત. આટલું જ અનુ અનુ કરવું તું તો પછી મને પરણી રજો કરવા લાયા. હેમંત, આ થપ્પડનો જવાબ તમારે આપવો જ પડશે. દૂધ લાવી હતી. તેરો બાજુમાં જ છે, એને આપી આવી કે નહીં? તું જા અહીંયાથી. આદ્યા સાથે હું છું, એનો બાપ છે. તું આ દૂધનો પ્યાલો લઈને અહીંયા આવી છે ને, એના કરતા ત્યાં જા, પીવડાવ એને તારા હાથે. ભાઈ પ્લીઝ, આવું નહીં બોલ છું. તું કરી શક્યા ને, હું બોલી પણ ના શકું. ભાઈ એમની તબિયત નથી સારી, એમનાથી જાતે કઈ નથી થતું, અને આજે ઘરે કોઈ નહોતું એટલે હું ત્યાં ગઈ હતી. અચ્છા, ઘરે કોઈ નહોતું એટલે તું ગઈ હતી. તો તમને બંનેને તો સારો સમય સાથે પસાર કરવા મળ્યો હશે. ડિસ્ટર્બ કરવા વાળું કોઈ હશે નહીં ને, હે ને? ભાઈ તારા મોડે મારાથી આવા આક્ષેપ નહીં સહન થાય. પ્લીઝ આવું નહીં બોલ. અરે થેન્ક યુ કેવું હોય ને. તું એક કામ કર, તું આદ્યાને થેન્ક યુ કે. એને મેં પ્રોમિસ આપ્યું છે કે હું તારા પર ન ખીજાઉં એટલે વધારે કંઈ બોલી નથી શકું. હમણાં ને હમણાં અહીંયાથી નહીં ગઈ ને, તો મારી દીકરીને આપેલું પ્રોમિસ હું તોડી નાખીશ. એટલે ગેટ આઉટ. આઈ સેડ ગેટ આઉટ નાઉ. પ્લીઝ ગેટ આઉટ. કોંગ્રેચ્યુલેશન્સ, આજનો દિવસ આપણા માટે બહુ જ સારો છે. એક બાજુ અનોખીએ તારી સાથે એકલામાં સમય પસાર કર્યો, અને ત્યાં આદ્યા પગમાં ડાચી, અને સાથે સાથે હું પણ અમદાવાદ જઈને મારું કામ પતાવીને આવી. યુ મીન ટુ સે આપણું કામ થઈ ગયું? ઓફ કોર્સ. યે, શું વાત કરે છે તું? આઈ કાન્ટ બિલીવ. પણ કેવી રીતે? એ તો તારી સાથે હતી ને, તો પછી? જો, તને તો ખબર જ હતી ને કે મારે ડોક્ટર પાસે રૂટીન ચેકઅપ માટે જવાનું હતું. હા. ઓ, એમ કે છે હજી અડધો કલાક લાગશે. વાંધો નહીં દીપ્તિ, સારું થયું તું મારી સાથે આવી, મને થોડો ટેકો રહ્યો. થેન્ક યુ. અરે માસી, થેન્ક યુ ના કહેવાનું હોય, આ તો મારી ફરજ છે. કેટલા લાગશે? આ બેન છેલ્લા છે, એના પછી વારો તમારો. વાહ વિદ્યા, ફેન્ટાસ્ટિક, સુપર. I'm totally happy today. Brahmastra.
બ્રહ્માસ્ત્ર તો આપણા હાથમાં આવી ગયું છે વિદ્યા, પણ જ્યાં સુધી આનો યોગ્ય સમય ના આવે ત્યાં સુધી દિત્યથી સાચવીને રાખવું પડશે. દે અમદાવાદથી અમે અહીંયા આવ્યા ને ત્યાં સુધી આ ફાઇલની બેગ દીપ્તિ પાસે જ પડી હતી, એને જરા પણ શંકા નથી ગઈ. ઓહ, તો હવે શું જવાની? સર, તો એમ બની શકે ને કે કદાચ એ ઓફિસ પર આવે અને એને બધું યાદ આવી જાય. સર પ્લીઝ, તમે એની સાથે વાત કરો ને, હું ઈચ્છું છું કે અહીંયા ઓફિસ પર આવે. છો બેટા, હવે ઓફિસે આવવાનું શરૂ કરે તો મને તો ખૂબ જ ગમશે, પણ આ બાબતે હું એને વાત નહીં કરું. ઓફિસ આવવા માટે તારે જ એને વાત કરવી પડશે. સર, કે મારી સાથે વાત કરવા માટે તૈયાર જ નથી. કઈ રીતે કહું એને? ઇનફેક્ટ એકવાર જ્યારે મેં એને કહ્યું હતું ને ઓફિસ આવવા માટે મારી સાથે, તો ત્યારે એણે મને ગુસ્સામાં ના પાડી દીધી હતી. દીકરા, આ બધું એક દિવસમાં નહીં થાય. તારે ધીમે ધીમે આગળ વધવું પડશે, અને જ્યારે તને એમ લાગે કે તારી સાથે વાત કરવા માટે તૈયાર છે, કમ્ફર્ટેબલ છે, ત્યારે તું ઓફિસ આવવા માટે એને વાત કરજે. હા સર. અને હા, મારે એક બીજી પણ વાત કરવી હતી. હા, બોલને બેટા. સર, જ્યારથી અભય ઓફિસ આવવાનું શરૂ કરશે ને ત્યારથી હું નહીં આવું. કેમ? કારણ કે સર, અભય મારી હાજરીમાં કમ્ફર્ટેબલ ફીલ નથી કરતો. હું નથી ઈચ્છતી કે એ મને જોઈને આમ ગુસ્સે થઈ જાય કે એને કાંઈ પણ બીજું થાય. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે અભયને ફરીથી પોતાની ઓળખ મળી જાય. સો ફ્રેન્ડ્સ, ધીસ વોઝ અભય સર. આપણે એમને શું કહીને? કરેક્ટ, ફિફ્થમેન તરીકે પણ ઓળખીએ છીએ. તો આઈ થિંક આજ કે લે ઇતના કાફી હૈ. ફિર મિલેંગે. ઓકે, ટાટા, બાય બાય. એટલે અત્યારે બધા લોકો આ જોઈ રહ્યા છે? અરે ના સર, હવે આ જે વિડીયો છે ને એ હું એડિટ કરીશ, પછી અપલોડ કરીશ, ત્યારે બધા જોશે. હો, અચ્છા. બટ સર, ઓનેસ્ટલી યુ આર ઓસમ. એટલે તમે કેટલું ઈઝીલી આ બધું બોલી ગયા, બધા તરત સમજી જશે. બટ મારા મગજમાં છે ને આવી બધી વાતો ના આવે. સાચે, એટલે આ વિષય પર તો ના જ આવે, મારે મારા સબ્જેક્ટ માટે બોલવું ને એમાં બી ના આવે. ફોર એક્ઝામ્પલ, મને એ ખબર છે કે સ્લેબ ભરવા માટે શું કરવું, બટ અગર મારે કોઈને એક્સપ્લેન કરવાનું હોય ને કે સ્લેબ ભરવા માટે શું કરવાનું, તો પછી ખતમ, ટાટા, બાય બાય. સી, સ્લેબ તૈયાર કરવા માટે પહેલાં તો આ બાંબુના ટેકા ઊભા કરીને પાટિયા મારવાના, એના પછી સેન્ટરિંગ કરવાનું. એ થઈ જાય એટલે બીજી બાજુ M20 ગ્રેડ એટલે કે 1:1.53 ના રેશિયો પ્રમાણેનું મિક્સચર બેચમાં તૈયાર કરવાનું. એ તૈયાર થઈ જાય પછી ભરાઈ કરવાની, અને ભરાઈ ચાલુ થઈ જાય એના 5-6 દિવસ સુધી પાણી છાંટતા રહેવાનું, અને 7મા દિવસે ટેકો અને પાટિયું હટાવી શકાય. તમારો સ્લેબ રેડી. હા, શું કરો છો? વાવ સર, હું તો જેક ઓફ ઓલ છું. અત્યારે તમે ના કીધો કે બામ્બુ મૂકવાના, એમ ગ્રેડ 20, એટસેટ્રા એટસેટ્રા, એ બધું ફરીથી બોલી દો ને. મને કઈ જ યાદ નથી. આદુ, આદુ, અનુ, આદુ તો દીપ્તિ સાથે બહાર ગઈ છે, આવશે હમણાં થોડી વારમાં. તું બેસ. હા, કેવી છે તમારી તબિયત દેવર્ષી સર? દેવર્ષી સર, શું થયું? વિદ્યા મેડમ, સરને શું થયું? હું તમારી સાથે વાત નથી કરતો મેડમ. કેમ? મને હમણાં જ આદુ દેખાડીને કહીને કેટલું વાગ્યું છે. મેડમ, તમારે ધ્યાન રાખવું જોઈએ ને. અનુ, મેં જ તને દેવર્ષીનું ધ્યાન રાખવા કહ્યું હતું, પણ એનો અર્થ એ તો નથી કે તું આદ્ય પ્રત્યે બેદરકારી રાખે. હું સમજું છું કે છોકરાઓનો ઉછેર કરવો એટલું સહેલું નથી,
અને હું મેં જોયું છે કે તું પહોંચી પણ નથી વળતી. આ તો ઘણી વાર દેવ હોય ને એટલે તને મદદ મળી રહે છે. એ આદ્યા સાથે વાત કરે અને આધું માની જાય છે. પણ તારે પણ તો તારી દીકરી તરફ ધ્યાન રાખવું જોઈએ ને. જો અનુ બેટા, મારી વાત તું ખોટું ના લગાડતી. હું તને પોતાની સમજુ છું ને એટલે હું તને કહું છું. અને અમે પારકા લોકોને તો કહેવા ના જવાય ને. ના મેડમ, મને ખોટું નથી લાગ્યું. તમારી વાત સાચી જ છે. મારે ધ્યાન રાખવું જોઈતું હતું. જુઓ મેડમ, હવે આદુને કંઈ થયું છે ને તો હું એને મારી જોડે જ રાખીશ. અરે મજાક કરું છું. રિલેક્સ. શું તું પણ દે. અભય, આ તારી ચા લે. અભય સાંભળ ને. ભાભી મને ચા આપો ને. હું? હા તમે. હું અભયની નજીક જવાનો પ્રયત્ન કરું છું પણ કઈ ને કઈ આડખીલી આવી જાય છે અને અભય પાછો મારાથી નારાજ થઈ જાય છે. એમાં મદદ કર મારી. કોણ છે? હું ગેસ કરું? હા તમે ગેસ કરો. સ્પાઈડરમેન? ના. સુપરમેન? વન્ડર વુમન? ના. હું તો હારી ગયો. હવે તું જ કે, તારો ફેવરિટ સુપર હીરો છે કોણ? મારો સુપર હીરો મમ્મી છે. યે. મમ્મી? હા મમ્મી. તમને ખબર છે મમ્મી કેટલા બધા કામ કરે છે? કાકા આલો, આ નાસ્તો અને આ તમારી ચા. અનુ ભૂલી નથી ગઈ, લઈ આવું છું એક જ મિનિટ. કામ તો અનુનું કેવું જ ન પડે. એ વાત સાચી છે મારી. હા ફોઈ બા, આ તમારી શુગરની દવા અને આ તમારી ચા. આમણે ક્રીન નાખ્યું છે, નથી ભૂલી ગઈ. ના ના, ડાબી બાજુ નહીં, જમણી બાજુના ડ્રોઅરમાં ઉપર તરફ જુઓ, લાલ કલરની ફાઇલ હશે. દેખાય? હા 2023-24 લખ્યું છે. મેં મળી? હા બસ, તો એ લઈ લો. અને હા હા, હું આજે આવું છું, પછી આપણે છે ને આ વર્ષનો હિસાબ પૂરો કરી દઈએ છીએ. ઠીક છે. હા હું કાલે સીએ પાસે પણ જઈ આવીશ, ડોન્ટ વરી. સારું સર, હું હમણાં જ આવું છું. હા થોડી વાર. ભાઈ હેમા ભાભી, એ તો બહાર છે, તને કઈ જોઈએ છે? એક વાર મને ચેક તો કરી લેવા દો. હું સેમ્પલ જોઈશ અને પછી જ નક્કી કરીશું આપણે. ના ના, એ નહીં ચાલે. હો ભાઈ. હા તો મેં કહ્યું ને આપણે આજે મળીએ છીએ અને પછી નક્કી કરી લઈએ ને. અચાનક? ના ના, એ વાળું નહીં, બાકી બધા સેમ્પલ લઈને આવ. હા મેં કહ્યું ને આજે આપણે મળીને નક્કી કરી લઈએ છીએ. મમ્મી ચાલને પાણું થાય છે. હા તો યુનિફોર્મ પહેરતી થા, હું વાળ ઓળવા માટે આવું છું દીકરા. હા હા ના કરીએ ને. ભાઈ ચાનાસ તો કરી લેજો, ભૂલતો નહીં. હા કરીએ છીએ ને આપણે. ના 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 ના.
આપણે અનાજની ચા પી લીધી.